It is at younger age. Every day I see patients who are between 30 and 40. મેં જ્યારે પ્રેક્ટિસ શરૂ કરી કે હું જ્યારે અપોલો હોસ્પિટલમાં ટ્રેનિંગ લેતો હતો ત્યારે મોટાભાગના પેશન્ટ 60 વર્ષ ઉપરના આવતા હતા, પછી 50 થી 60 આવ્યા, પછી 40 થી 50 આવ્યા, હવે અઠવાડિયામાં 4-5 પેશન્ટ 30 થી 40 વર્ષની ઉંમરમાં છે. અને ઇટ ઇઝ જેન્યુઅન કે ઇન્ડિયા ઇઝ ફેસિંગ એન એપિડેમિક. પણ વસ્તુ શું છે કે હાર્ટ ડિઝીઝ ઇઝ નોટ વન કે વી કેનોટ ડિફીટ. કેટલીક ડિઝીઝ છે વી વિલ નોટ બી એબલ ટુ ડિફીટ. કે સમટાઇમ્સ વી સે કે ઇફ ઇટ ઇઝ જેનેટિકલી ઇનહેરિટેડ કેન્સર્સ, there is a chance that you can get it. There is nothing you can do about it except early diagnosis. પણ હાર્ટ ડિઝીઝ એક એવી વસ્તુ છે કે એને ડિફીટ કરી શકીએ. ડિફીટ મીન્સ ડિફીટ ઓર એટલીસ્ટ વિન ઓવર ઇટ. વી કેન કંટ્રોલ ઇટ. ઇટ્સ અ કંટ્રોલેબલ ડિઝીઝ અને એના માટે કંઈક ને કંઈક કરવું જોઈએ. દેર આર વેરી સિમ્પલ થિંગ્સ યુ કેન ડુ. લાઈક કાલે હું કહેતો હતો કે દેર આર મોડિફાયેબલ એન્ડ નોન મોડિફાયેબલ કોઝિસ ઓફ હાર્ટ ડિઝીઝ, એન્ડ ટુડે વી વિલ talk and think only about what is modifiable. I always tell people કે શું થયું છે, what has happened, what do we, if you sit and analyze કે what has happened, કે ગયા એવું શું કરી લીધું આપણે ગયા 40-50 વર્ષમાં કે હૃદય રોગ વધ્યું. I think the most important thing, two big things have happened, અને આ બે વસ્તુ તમે જિંદગીમાંથી જેટલું ચેન્જ કરી શકો છો એટલું ચેન્જ કરો તો it is good. One is technology. ટેકનોલોજી બહુ આવી. કેમ આવી ટેકનોલોજી? ટેકનોલોજી ઇઝ કમ ઇન ટુ એવરીથિંગ. કે આપણે પહેલાં ચાલીને સ્કૂલ જતા હતા કે સાયકલ ઉપર સ્કૂલ જતા હતા, તો હવે સ્કૂલ વેન આવે સવારે. આપણે પહેલાં લોકો કહેતા હતા કે પરબ પરથી પાણી ભરીને લાવે. લેડીઝ યુઝ ટુ ગો એન્ડ ગેટ વોટર, કે મેન યુઝ ટુ ગો એન્ડ ગેટ વોટર એટ હોમ. આપણે સવારે સાંજનું ખાવાનું હોય તો સવારે લોટ ધરવાનું હોતું હતું. તો આપણે કોઈને મળવું હોય તો ફિઝિકલી જવું પડતું કે હું અહીંયાથી ત્યાં જઉં તો પહેલા ભાઈને મળી શકું. હવે વોટ હેઝ હેપન્ડ, વી હેવ ગોટ મોટર ફોર એવરીથિંગ. મોટર ચક્કી, મોટર ઘંટી, મોટર પંખા, મોટર મોટર ગાડી, મોટરસાયકલ. કેટલી વખત ઓપરેશન થઈ જાય ને પેશન્ટ પૂછે મને મોટરસાયકલ ચલાવી શકો? મેં કહ્યું શ્યોર, મોટરસાયકલ ચલાવો ને, પણ મોટર કાઢી નાખજો પહેલા. સો we if in our minds we decide કે we will use as less technology as possible. કે તમારે અનિલભાઈને મળવું હોય તો ટેલિફોન ઉપર નહીં કે વિડીયો કોલ ઉપર નહીં, પર્સનલી જઈને મળી આવવાનું, એ ટાઈપનું. સો ઇફ યુ મૂવ ફિઝિકલી, હું લોકોને કાયમ કહું કે કીપ મૂવિંગ. આખો દિવસમાં યુ ડુ સમથિંગ. બ્રિટિશ હાર્ટ એસોસિએશને સેડ કે 10,000 steps is a good amount of steps to take per day. So even if you don't do a regular exercise, but avoid sedentary lifestyle. Sedentary means, and sedentary is such a simple definition. It's a big risk factor today, sedentary lifestyle. What is sedentary? કે અઠવાડિયામાં 3 વખત 20 મિનિટ એક્સરસાઇઝ ના કરો એ સેડેન્ટરી. 20 મિનિટ એક્સરસાઇઝ પણ નથી કહેતા, 20 મિનિટ ઓફ કન્ટિન્યુઅસ એક્ટિવિટી, કે કંઈક તમે કંઈક કરો, 20 મિનિટ માટે કંઈક કરો. હવે 20 મિનિટ તમે અઠવાડિયામાં 3 વખત ના કરો એ સેડેન્ટરી કહેવાય. અને અકોર્ડિંગ ટુ ડેટા, અર્બન પોપ્યુલેશન 80%, કેટલા ટકા? 80% are sedentary. That is the data from National Health, ICMR and everything. So one is avoid a sedentary lifestyle. ગમે તો આપણને પાણી પીવું તો કોઈ મને ગ્લાસ શેના માટે આપે? હું કેમ જઈને ગ્લાસ ના લઈ શકું? સિમ્પલ થિંગ્સ લાઈક દેટ. મેં જમી લીધું, મારી પ્લેટ અંદર કેમ ના મૂકી આવું? હું લોકોને કહું છું ઘૂંટણનો પ્રોબ્લેમ થાય છે. આઈ એમ શ્યોર સમ ઓર્થોપેડિક સર્જન્સ મસ્ટ બી હિયર. દે સે કે ધ રીઝન ફોર બેડ નીઝ ઇઝ કે મેં ચેર ને ખુરશી અપનાવી લીધી છે. યુ સિટ ઓન ધ ફ્લોર એન્ડ ગેટ અપ, યુ વોન્ટ ગેટ ની જોઈન્ટ પ્રોબ્લેમ્સ. હમણાં હું સવારે ચા પીવા બેસું છું, નીચે બેસી જઉં છું દરરોજે. કલ્પના મારી વાઈફને કહું કે આપણે 2 વખત ઊભા તો થઈશું નીચેથી, જો નીચે બેસીને ચા પીશું. સો આઈ પુટ માય પોટ ઓફ ટી ઓન ધ ગ્રાઉન્ડ અને જમીન પર બેસીને ચા પીવું. સાંજના જમવા બેસું તો ટીવીની સામે હોઉં તો નીચે બેસીને જમી લઉં. સો ધીઝ આર સ્મોલ ચેન્જીસ યુ કેન મેક ઇન લાઈફ. એન્ડ આઈ રિયલી થિંક કે ધીઝ આર નોટ ઇઝી. પોતાનું પાણી લઈ લેવું, પોતાના કપડાં લઈ આવવા. My grandfather, he died at the age of 86, and till the last day he washed his clothes, he ironed his clothes. He was a Gandhiwadi person, and till the last day he walked for 10 kilometers a day. Till the last day, at 84 he was walking, 86 he was walking. I think doing your own activities by yourself is a big change. Trying to walk as much as you can, trying to move as much as you can, કંઈક ને કંઈક એક્ટિવિટી કરો. અનફોર્ચ્યુનેટલી લાઈફ લાઈક ડૉક્ટર કહેશે હું તો મારી ક્લિનિકમાં ગયો પછી ક્યાં ચાલુ? તો આઈ ઓલવેઝ સજેસ્ટ કે તમારે પેશન્ટ બોલાવો હોય તો ઘંટડી નહીં મારવાની, જઈને બાયણું ખોલી દેવાનું. એવરી ટાઈમ અ પેશન્ટ ગોઝ યુ કેન ગેટ અપ. એટલે યુ કેન ગેટ અપ 15-20 times a day. એટલે these are small things you can do. Second, which I always say, that is one, technology, telephones, motors, televisions, this is all electronic entertainment is one. That is bad technology. And a remote. આપણે પેલા ટીવીનું સ્વિચ ઓન ઓફ કરવું પડતું, તો એ નહીં, હવે અંગૂઠાથી બધું પતી જાય છે કે નહીં? હજુ તો અંગૂઠો વાપરવો પડે છે. દેશે કે હવે તો દિમાગમાં ચીપ મૂકી આપશે, તમે વિચાર કરશો તો ટીવી બંધ થઈ જશે. સો વી આર લુકિંગ એટ દેટ. સો વન ઇઝ ચેન્જ ઇન યોર બેઝિક
બેઝિક એક્ટિવિટી લેવલ, ઇન્ક્રીઝ યોર એક્ટિવિટી લેવલ. અને આટલા લોકો જે અહીંયા આવ્યા છે, આઈ એમ શ્યોર કે દે આર વેરી અવેર, એટલા માટે સવારે અહીંયા છે. આઈ વોઝ ટોકિંગ ટુ સમ પીપલ ટુડે કે યુ હેવ જોગર્સ ગ્રુપ્સ, યુ હેવ વોકિંગ ગ્રુપ્સ, યુ હેવ સાયકલિંગ ગ્રુપ્સ, and I really congratulate Rotary on promoting this. So that is one. Second, which I always talk, is diet. So I was reading some article a couple of days ago, it's called wheat belly. Okay, Indians are having this great habit of eating a lot of wheat. કે તમે ઘઉંની રોટલી, bread, we eat a lot of wheat all the time. So excessive wheat eating increases your glycemic index. આપણે wheat બહુ ખાઈ જઈએ તો sugars બહુ જતા રહે, carbohydrate levels બહુ વધી જાય, and that ultimately leads to our central obesity that we develop. So we have to be very careful in whatever we eat. It is, you know, I always say કે you can have either good diet or bad diet. Good diet would compose of high amount of fibers, low amount of oil, low amount of fats, and most important, હું પેશન્ટ મને આવે ને માટે તો હું શું કહું, તળેલું નહીં અને ઘી તેલ ઓછું. સો ઇટ્સ સિમ્પલ, તળેલું નહીં ખાવાનું. ઇફ એનીથિંગ ઇઝ ફ્રાઈડ, ટ્રાય એન્ડ અવોઇડ ફ્રાઈડ ફૂડ્સ. સેકન્ડ, ઘી તેલ આપણે ઓછું ખાવાનું, ડોન્ટ અવોઇડ એનીથિંગ, હેવ એવરીથિંગ, પણ ઓછું ખાવાનું. ત્રીજું, ટ્રાય ટુ ઇન્ક્રીઝ ધ પ્રોટીન ઇન યોર ડાયટ. એન્ડ ફોર્થ, ટ્રાય ટુ ઇન્ક્રીઝ ફાઈબર ઇન યોર ડાયટ. ફિફ્થ, લીસ્ટ બટ not one of the most important thing is try to add a fruit in your diet. હું લોકોને કહું, ફ્રૂટનું શું એડવાન્ટેજ? ફ્રૂટ હેઝ ગોટ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ. ને તમે ફ્રૂટ લો તો તમે સવારે જો એક ફ્રૂટ લઈ લેશો તો તમને કલાક, 2-3 કલાક સુધી ભૂખ નહીં લાગે. અને તમે ગુલાબજામુન ખાશો તો કલાક પર ભૂખ લાગી જાય. એવું કેમ? ગુલાબજામુન ઇઝ એબ્સોલ્યુટલી સિમ્પલ કાર્બોહાઈડ્રેટ. શુગર ઇઝ એબ્સોલ્યુટલી સિમ્પલ કાર્બોહાઈડ્રેટ. ઇટ ઇઝ અબ્ઝોર્બ, તમારું સેટાઇટી થઈ જાય અને ઇમિડિયેટલી યુઝ થઈ જાય અને યુ સ્ટાર્ટ ફીલિંગ હંગ્રી. ઇફ યુ ટેક કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ ઇન ટર્મ્સ ઓફ ફ્રૂટ, ધીમે ધીમે એને બ્રેક કરે બોડી અને ધીમે ધીમે તમારું શુગર લેવલ મેન્ટેન થાય. હેન્સ યુ ડોન્ટ ફીલ હંગ્રી. સો ફ્રૂટ ઇઝ ગુડ. સો ટ્રાય ટુ સી દેટ ધ ફૂડ દેટ યુ ઇટ ઇઝ ગુડ. એટલે you can always cheat yourself. You can always have some pizza, you can always have some cheese. હું પણ ખાઉં છું, મને પણ બહુ ગમે છે. I also like a samosa once in a while. તો એ બધું ખાઈ શકો, but you try and control that. So good controlled diet and a good exercise is the important thing. 2-3 simple advices હું લોકોને આપું કે ખાધા પછી નહીં ચાલવાનું. That is something. Don't take a dinner or don't take a heavy lunch and go for a walk. Don't exercise during that time. Second, કોઈ પણ exercise કરો. લોકો મને કે કેટલું exercise કરવાનું? So I always advise one very simple thing. Have accustomed exercise. Do not do unaccustomed exercise. તમે સાયકલિંગ ના કરતા હોય કે વોકિંગ ના કરતા હોય અને સડનલી સ્પીડથી તમારે 5 કિલોમીટર સાયકલિંગ ઇઝ નોટ ગુડ. સડનલી હાર્ટ રેટ વધે, બ્લડ પ્રેશર વધે, તો દેટ કેન બી ડેન્જરસ. સો એક્સરસાઇઝ સેફલી. Whatever you do, do it safely. If you're going to walk, make sure that your pulse, blood pressure, everything is checked. So primary to starting an exercise, જો તમે રેગ્યુલર એક્સરસાઇઝ ના કરતા હોય તો યુ શુડ ગેટ યોર સેલ્ફ ચેકડ અપ ફર્સ્ટ કે તમારું પલ્સ, બ્લડ પ્રેશર બધું નોર્મલ છે, અને દેન પુટ યોર સેલ્ફ ઓન એક્સરસાઇઝ. એક વખત એક્સરસાઇઝ ચાલુ કરો, મેક ઇટ ગ્રેડેડ, સ્લોલી ઇન્ક્રીઝ યોર એક્સરસાઇઝ. એવું નહીં કે હું ના ચાલતો ને સવારે ઊભા થઈને સીધા 10 કિલોમીટર ચાલવા જતા રહે, એવું નહીં. Second is, in exercise also have both components. One is this aerobic, that is walking, cycling, running is aerobics. So aerobics is very important, but સાથે થોડુંક anaerobic exercise પણ કરજો. Anaerobic exercise like weight lifting, like તમે sit up કરો, push up કરો, weight lifting કરો, they are anaerobic exercises. So exercise has to be of 3 components. One is aerobic, the walking, running, swimming, that will give you stamina. Second, anaerobic, where weight lifting વગેરે થાય. And the third, I always believe કે add an element of yoga. Yoga has really been proved to help. It can reduce your blood pressure, mental stress, or meditation or yoga, whatever you believe. Like આપણે પ્રેક્ષા ધ્યાન કહીએ, જૈનોમાં કરે છે કે તમે બેસીને 2 કલાક, અડધો કલાક સમાયક કરો, some meditation, something to cool your mind a little bit. So that is the third component of your daily activity. So 3 things: aerobic, anaerobic, and mind relaxation. Last and not the least, I always believe that something very important is the tobacco. Tobacco de-addiction is very important. Tobacco, એવું કહેવાય છે ટીવીમાં આવે કે તંબાકુથી કર્કરોગ એટલે કેન્સર થાય છે, બટ દેટ ઇઝ નોટ ધ ઓનલી ડિઝીઝ દેટ ટોબેકો કોઝિસ. મેની ટાઈમ્સ મારા ઓપીડીમાં પેશન્ટ આવે કે હું તંબાકુ ખાઉં છું તો શું થઈ ગયું? હાર્ટ ડિઝીઝ થાય. કે કોણે કહ્યું કે હાર્ટ ડિઝીઝ થાય છે? મેં કહ્યું ટીવી પર આવે છે કે ના, ટીવી પર એવું આવે છે કેન્સર થાય છે. કેન્સર ઇઝ ધ મોસ્ટ કોમન પ્રોબ્લેમ, બટ heart disease is greatly contributed by by tobacco. Hence tobacco de-addiction. And સૌરાષ્ટ્રમાં તો તંબાકુ પુષ્કળ છે. I really honestly advise people who take tobacco to stop tobacco in any form. It is the worst killer. There are many countries that are becoming tobacco free, like New Zealand has said in 2020 they will be tobacco free. Many European countries are going to become tobacco free. એટલે tobacco આપણે definitely quit કરવું જોઈએ. On World Heart Day
today we should take this પ્રણ કે tobacco મૂકીશું. Last, control diabetes and hypertension. Both are major risk factors. We should not add them in our life. અને આ બેને ઓછું કરીએ. So live a physically fit life. Keep moving. Whatever you can do, anything you can do. અને હું કેટલી વખત કહું છું, બાબા રામદેવ ઇઝ અ ગ્રેટ મેન. એને કોઈક દિવસ ભારત રત્ન આપવું છે. ખબર છે કેમ? વોટ ઇઝ ધ બેસ્ટ થિંગ બાબા રામદેવે શીખવાડ્યું? શું છે? કોઈક સજેસ્ટ કરો. યોગા પણ યોગામાં શું શીખવાડ્યું? પ્રાણાયામ. હા, કપાલ ભારતી નહીં, બીજું એક શીખવાડ્યું છે. હા, સી આપણે ખબર છે, આઈ કેન ટેલ યુ, ઇન્ડિયન્સ આર સો લેઝી. ફરગેટ આઈ એમ ઓલ્સો એન ઇન્ડિયન. વી આર સો લેઝી કે આપણે ઊંડા શ્વાસ નથી લેતા દિવસમાં 15 વખત. કેટલા લોકો ઊંડા શ્વાસ લે દિવસમાં 15 વખત? મને કહો, હાથ ઊંચું કરો. 15 વખત ઊંડા શ્વાસ. ખરેખર આટલા લોકો લે છે 15 વખત ઊંડા શ્વાસ? સો બેઠા બેઠા પણ ઊંડા શ્વાસ લેવાય, તમે કશું જ ના કરતા. સો આઈ થિંક ભારત રત્ન શુડ બી ગિવન ટુ બાબા રામદેવ. એટલે એમને એટલું તો શીખવાડ્યું કે ઊંડા શ્વાસ લો, અને ફ્રીમાં મળે છે. મોદી સાહેબે ટેક્સ નથી મૂક્યું, તો એ લઈ લો તમે. મોદી સાહેબ ટેક્સ મૂકે ત્યાં સુધી. સો વિથ ધીસ આઈ વિલ સે વિશ યુ ઓલ ગુડ હેલ્થ ઓન વર્લ્ડ હાર્ટ ડે. કીપ એક્સરસાઇઝિંગ, કીપ મૂવિંગ, સ્ટે ફિટ, eat healthy.